આજે સવારે પોલીસ વાળા આવી ગયા એટલે અમને ખબર પડી કે આ લોકો તોડવા આવ્યા. વર્ષોથી મેં કોઈ ભાજપને એમને મફત કોઈ પૈસો નહીં લીધો અને મેં પાર્ટી પ્લોટ આપેલો છે એ ચાલે અને આ પણ આપું તો એમને શું ચાલે છે. ધમકીને બધા કેટલાય ધારાસભ્યોને આવી ગયા પરપોટરો. મેં બી કદાચ લોક સેવા કરવું ભારે પડ્યું, અત્યાર સુધી ભાજપવાળાની સેવા કરતા હતા, પણ હવે કદાચ આપણે પાર્ટી પ્લોટ તો આપણો ધંધો છે બરાબર છે. અહીંયા આગળ કોઈ બી આવે તો આપણે પાર્ટી પ્લોટ એમને ભાડે આપીએ જ છે બરાબર છે. આપણે એવું નથી કે ખાલી ભાજપવાળાના ધંધા કરેલા છે, આપણે કોંગ્રેસવાળાના બી અહીંયા આગળ એ કરેલા છે, સભા કરેલી છે, રાજેશ આયરેની બી અહીંયા સભા કરેલી છે, પટેલ આંદોલનની બી અહીંયા સભા કરેલી છે બરાબર છે. આ આમ આદમીની સભા કરીને ચાર દિવસમાં આવું રિએક્શન હોય તો કદાચ આપણે ગણી શકીએ કે ભાઈ સેવા કરવી ભારે પડી. કોઈ જ કશી નોટિસ નથી. આજે સવારે પોલીસ કાફલો આવી ગયો, એને આપણે પૂછવામાં આવ્યું કે ભાઈ તમે કેમ આવ્યા છો, તો એમને જણાવવામાં એવું આવ્યું કે ભાઈ ઇલીગલ કન્સ્ટ્રક્શન છે એ તોડવા આવ્યા છે. અમારી એમને એક જ દરખાસ્ત છે, ઇલીગલ કન્સ્ટ્રક્શન છે નથી એ પછીનો વિષય છે, તમે અમને નોટિસ આપો કે કયું ઇલીગલ કન્સ્ટ્રક્શન છે એ અમે અમારી જાતે તોડી નાખીશું જો અમારી પાસે એના ડોક્યુમેન્ટ્સ નહીં હોય. પોતાનો પાર્ટી પ્લોટ છે, ચલો આ લોકો એવું કહે છે કે ઇલીગલ કન્સ્ટ્રક્શન છે તો ઇલીગલ કન્સ્ટ્રક્શન હશે અમને લાગશે, અમે તોડી જ નાખીશું નહીં તો અમે કોર્ટમાં અમે લડીશું. કોઈ જ કશી જાણ નથી. ને એ લોકોને બી પૂછીએ છીએ કે તમારી પાસે કોઈ નોટિસ હોય, રિસીવ નહીં સિક્કો હોય કે અહીંયા કોઈ ચોંટાડેલી હોય ફોટો આપો, એ લોકો પાસે કશું જ નથી. એ લોકો એકબીજાને ફોન કરે છે કે ભાઈ નોટિસ આપ. હવે સરકાર નોટિસ વગર જો આવી ગઈ હોય તોડવા માટે તો એનાથી મોટી મૂર્ખામી તો કોઈ જ નથી. અગાઉ ધાક ધમકી તો નથી ભાઈ, આજે સવારે પોલીસ વાળા આવી ગયા એટલે અમને ખબર પડી કે આ લોકો તોડવા આવ્યા. બસ મેં આપ વાળાને પાર્ટી પ્લોટ આપ્યો, ભાડે આપ્યો, મેં એમની પાસે પૈસા લીધા છે. પૈસા લીધા તમે એમને કેમ આપો છે? મેં કહું તમને શું કચરે છે, મારો પાર્ટી પ્લોટ છે, હું તો આપું પણ કરો. અને અત્યાર સુધી ભાજપના વર્ષોથી મેં કહું ભાજપને એમને મફત કોઈ પૈસો નહીં લીધો અને મેં પાર્ટી પ્લોટ આપેલો છે એ ચાલે અને આ પણ આપું તો એમને શું ચાલે છે? કઈ નહીં, મારી જગ્યા છે આ પતરાનો શેર મારે તોડવાયા. બસ ત્યારે તમારે નહીં આપવાનો પાર્ટી પ્લોટ, શું કામ તમે આપવાનું આપો છો? કે ધમકી બધા કેટલાય ધારાસભ્યોને આવી ગયા પરપોટરો. ભારતીય જનતા પાર્ટી પહેલે જ દિવસથી જ્યારથી કેજરીવાલની સભા અને મિટિંગ વાલીઓ સાથે રાખવા નથી ત્યારથી તમામ પાર્ટી પ્લોટ, અમારા 13 પાર્ટી પ્લોટ કેન્સલ કર્યા. ના ચૂકે છેલ્લા કાકાએ, નવીન કાકાએ અમને જ્યારે પાર્ટી પ્લોટ આપ્યો અને એ પાર્ટી પ્લોટ પણ અમે એ નવીન કાકા બધાને આલે જ, ભાજપને આલે જ, કોંગ્રેસને આલે જ, દરેક પાર્ટીઓને આલે જ, એને ભાડેથી આલે છે. તો આજે એમના પર એ રાખીને જાણી જોઈને કે તમે પાર્ટી પ્લોટ આમ આદમી પાર્ટીને કેમ આપ્યો? લોકતંત્રની હત્યા, અમારા સિવાય બીજા કોઈનું ચાલે નહીં. ધાક ધમકીથી કાકા બીયા નહીં તો જેસીબીને પોલીસ મોકલીને કાકાને તોડવાના નહીં, ના કરવામાં. કાકા ઉંમરવાળા છે, એટેક બેટેક આવશે તો આ ભારતીય જનતા પાર્ટીના લોકો જવાબદાર રહેશે. પાછળ જ રહ્યા છે, સાંસદનું ઘર છે, તમામ જગ્યાના લોકો છે, પણ આ દાદાગીરી તો ના હોય આવી રીતે કે તમે જેસીબી તોડી લાઈન પાર્ટી પ્લોટ તોડી નાખો એટલે બીજી વાર કોઈ આપે ના. અમે જઈ સુધી આમ આદમી પાર્ટી અહીંયા ઊભી છે, એક પણ દિવાલ કે એક પણ ઈંટ આ કાકાના પાર્ટી પ્લોટનું નહીં તૂટવા દઈએ. અને આવે તો સામ દામ દંડ ભેદની બધી નીતિ બધી જ રીતે આમ આદમી પાર્ટી લડશે અને કાકા જોડે ઊભી છે, કારણ કે આવી લોકતંત્રની હત્યા અમે નહીં થવા દઈએ. હજારો પાર્ટી પ્લોટમાં છે, જો અમારું એકવાર આ પાર્ટી પ્લોટ પર કંઈ નુકસાન કરશે તો બધી જ જગ્યાએ આમ આદમી ભારતીય જનતા પાર્ટીના જેટલા પણ નેતાઓના જેટલા પણ પાર્ટી પ્લોટ છે એમના પોતાની સંપત્તિ, એમની પોતાની ઓફિસો, ભાજપની કાર્યાલયો બધી જ જગ્યા પર હવે આમ આદમી આક્રમક રીતે પોતાનો પણ જવાબ આલશે, બધું બતાવશે. કારણ કે આવી વસ્તુ ના હોવી જોઈએ કે તમે કોકનો પાર્ટી પ્લોટ તોડી નાખો, ધમકીને તમારી સહન ના કરે, તમારાથી માને ના, અને આમ આદમી પાર્ટીને તમે પાર્ટી પ્લોટ આપો એટલે તોડફોડ કરવાની. આ વસ્તુને આમ આદમી પાર્ટી નકારે છે અને આવી રાજકીય રીતે આવું કિન્નાખુરી ના રાખવી જોઈએ એવી અમારી ભારતીય જનતા પાર્ટીના નેતાઓને સલાહ છે.